हेलो स्टूडेंट्स, जय स्वामीनारायण बधाने। सहजानंद विद्यालय तरफ थी चालता ऑनलाइन वीडियो लेक्चर में केमिस्ट्री में धोरण 12 चैप्टर 12 अभ्यास करिए छे। तो लास्ट वीडियो लेक्चर की अंदर अपने कॉयडाना प्रश्नों जोई गया था, हवे लखण संबंधित प्रश्नों जोईए छे। बराबर, तो लखण संबंधित प्रश्न में पहलो 12.1 प्रश्न। तो आ प्रश्न में नीचे दर्शाएल संयोजनना बंधारणों लखो। नीचे दर्शाएल संयोजनों से बंधारणों से ये बंधारणों लखो। बराबर, चलो जुए। तो एम पहलू कीधे क्यू आल्फा मिथोक्सी प्रोप्योनाल्डिहाइड। आल्फा मिथोक्सी प्रोप्योनाल्डिहाइड, तो प्रोप्योनाल्डिहाइड एट खबर पड़े के कार्बन थे 3 1 2 3। प्रोप्योनाल्डिहाइड ने सी एच ओ, हवे एनो आल्फा कार्बन एटले आ थशे मिथोक्सी एटले ओ सी एच थ्री थयुं। बस बाकी तो अहींया एच अने अहींया एच थ्री थई गयुं, सी एच थ्री सी एच ओ सी एच थ्री सी एच ओ। चलो, थ्री हाइड्रोक्सी ब्यूटेनाल केटला कार्बन कहेवाय 4 1 2 3 4। ब्यूटेनाल सी एच ओ, थ्री हाइड्रोक्सी एटले अहींया ओ एच, बाकीनी जगह एच मूकी देवाना। 2 हाइड्रोक्सी साइक्लोपेंटेन कार्बाल्डिहाइड, साइक्लोपेंटेन कार्बाल्डिहाइड एट्ले सी एच ओ, अने 2 हाइड्रोक्सी एट्ले आई लखो के आई लखो। बराबर, 2 हाइड्रोक्सी। 4 ऑक्सोपेंटेनाल, 4 ऑक्सोपेंटेनाल, तो एना माटे ऑक्सो 4 ऑक्सो कीधुं छे ने, ध्यान आपजो। पेंटेनाल एटले 5 कार्बन, 1 2 3 4 5। पेंटेनाल एटले सी एच ओ, ऑक्सो एटले डबल बॉन्ड ओ, बाकीनी जगह एच। चलो, डाई द्वितीयक ब्यूटाइल कीटोन, कीटोन एटले सी ओ, द्वितीयक ब्यूटाइल एटले सी एच थ्री सी एच सी एच थ्री, आ बाजू सी एच टू सी एच थ्री, एम आ बाजू पण सी ओ, अहीं सी एच थ्री सॉरी सी एच आवशे, पछी अहीं सी एच ओ टू सी एच थ्री, आने शुं कहेवाय डायद्वितीयक ब्यूटाइल कहेवाय। 4 फ्लोरो एसिटोफिनोन, एसिटोफिनोन एफ, बराबर आ रीते थाय। चलो, पछी शू वात करी छे के नीचे दर्शाएल प्रक्रियाओ छे ने निपजोना बंधारणो, निपजो छे ना बंधारणो जणावो जोईए। चलो, तो पहली प्रक्रिया छे कि बेन्जीननी C6H5COCl साथे निर्जड एल्युमिनियम क्लोराइड ने CH2 साथे प्रक्रिया थाय। बराबर, CH2 साथे, तो एसाइलेशन प्रक्रिया थी ने अपने बनावट में आ गेलू है, एट्ले आ मुजब नीपज मळशे। आ मुजबनी नीपज बेन्जीन CH2COCH3, थ्री फिनाइल प्रोप टू ऑन। बराबर, थ्री फिनाइल प्रोप टू ऑन अथवा बेन्जाइल मिथाइल कीटोन। चलो, पची आगर सॉरी आम तो आप भूल थी गई, नीचे ना लखाई गयु है। ओके, एक मिनिट, अने C6H5COCl साथ प्रक्रिया करें एटले बेन्जीन पर अहीं सीओ आवशे अने अहीं CH2CH3 થઈ જશે, આ મિસ્ટેક થઈ ગઈ, એટલે આનું નીપજ તરીકે નામ હવે બદલાઈ જશે પ્રોપિયોફિનોન। હા, શું થશે? પ્રોપિયોફિનોન, આ તો એસાઇલેશન થઈ ગયું ને એટલે। ચલો, હવે આ C6H5CH2CD આની સાથે પ્રક્રિયા કરો, તો એની સાથે પ્રક્રિયા થઈ હમણાં કીધું એ પ્રમાણેની નીપજ CH2
सीओ सी एस थ्री थ्री फिनाइल प्रोप्टुओन अथवा हमने कीधु दे प्रमाणे बेन्जाइल मिथाइल कीटोन। चलो आ तो इलेवंथ नी प्रक्रिया छे ने आपणे बनावट में शीखवाड़ी छे। सी एस थ्री सी ओ एच डबल बॉन्ड सी एच टू। हवे आनुं शुं थाय समघटकीकरण एटले चल रूपकता थाय એટલે એચ અહીં આવશે તો ડબલ બોન્ડ અહીંયા જાય તો એ મુજબ સ્થાયી નિપજ રૂપે સી એસ થ્રી સી ડબલ બોન્ડ ઓ સી એસ થ્રી પ્રોપેનોન। ચલો ચોથું સી એસ થ્રી એનો ટુ સી આર ઓ ટુ સી એલ ટુ એસ થ્રી ઓ પ્લસ એટલે ઓક્સિડેશન થાય તો આનું ઓક્સિડેશન થઈને સી એચ ઓ બની જાય સી એચ ઓ બરાબર પેરાનાઇટ્રોબેન્ઝાલ્ડિહાઇડ રાઈટ। ચલો આગળ 12.3 નીચે દર્શાવેલા સંયોજનો છે એમના ઉત્કલ બિંદુઓના ચડતા ક્રમમાં ગોઠવો આલ્ડિહાઇડ આલ્કોહોલ ઇથર અને પ્રોપેન। તો કોઈડાના પ્રશ્નમાં હતું એ જ પ્રમાણે કે આલ્કેન કરતાં ઇથર ધ્રુવીય છે એટલે એમાં અંતરાકર્ષણ વધુ એના કરતાં વધુ ધ્રુવીય આલ્ડિહાઇડ છે અને એના કરતાં વધુ ધ્રુવ્ય અને એચ બંધ ધરાવતું આલ્કોહોલ છે બરાબર એટલે આ રીતે પ્રોપેન કરતાં કોનું ડાયમિથાઇલ ઇથર એના કરતાં ઇથેનોલ અને એના કરતાં ઇથેનોલનું ઉત્કલ બિંદુ વધુ હોય। ઓકે નીચે દર્શાવેલ સંયોજનો તેમની કેન્દ્રણ યોગશીલ પ્રક્રિયાઓમાં પ્રતિક્રિયાત્મકતાના ચડતા ક્રમમાં ગોઠવો પ્રતિક્રિયાત્મકતા છે એના ચડતા ક્રમમાં ગોઠવો એવું સમજાવ્યું છે બરાબર। તો એક મિનિટ પ્રતિક્રિયાત્મકતા એ શાના પર આધારિત જો અવકાશ અવરોધ વધે તો પ્રતિક્રિયાત્મકતા ઘટે બરાબર એટલે એ ઉપરથી તમારે સમજવાનું રહેશે ધ્યાન આપજો। તો ઇથેનોલ પ્રોપેનોલ પ્રોપેનોન અને બ્યુટેનોન તો એની અંદર પ્રતિક્રિયાત્મકતાના ક્રમમાં જુઓ તો ઇથેનોલ કરતાં આમાં એક સી એસ થ્રી વધુ પહેલાં તો આલ્ડિહાઇડ કરતાં કીટોની પ્રતિક્રિયાત્મકતા ઓછી છે એટલે આ બે આલ્ડિહાઇડ ને આ બે કીટોન થયા બરાબર। બ્યુટેનોન છે એમાં એક ઇથાઇલ અને એક મિથાઇલ બરાબર એક આ રીતે કહું છું સી એસ થ્રી સીઓ સી એચ ટુ સી એસ થ્રી બે આલ્કાઇલ સમૂહ જે છે એનો અવકાશ અવરોધ નડે। પછી પ્રોપેનોન બરાબર આના અહીંયા એક મિથાઇલનું કદ નાનું છે એટલે ઇથાઇલ કરતાં એટલે અહીંયા અવકાશ અવરોધ ઓછો એટલે બ્યુટેનોન કરતાં પ્રોપેનોનની સક્રિયતા વધારે। હવે આ બે કીટોન કરતાં આલ્ડિહાઇડ એમાં સી એસ થ્રી સી એચ ટુ સી એચ ઓ પ્રોપેનોલ કરતાં એટલે પ્રોપેનોલ છે એમાં આલ્કાઇલ તરીકે ઇથાઇલ સમૂહ છે સી એસ થ્રી સી એચ ઓ એ મિથાઇલ છે એટલે ઇથાઇલ કદ મોટું એટલે ત્યાં અવકાશ અવરોધ વધારે હોય બરાબર અને અહીંયા મિથાઇલ છે એટલે અવકાશ અવરોધ ઓછો હોય તો આ બે આલ્ડિહાઇડમાં ઇથેનોલની પ્રતિક્રિયાત્મકતા વધારે છે। બેન્ઝાલ્ડિહાઇડ પેરાટોલ્યુ આલ્ડિહાઇડ પેરાનાઇટ્રો બેન્ઝાલ્ડિહાઇડ અને એસિટોફિનોન એમની પ્રતિક્રિયાત્મકતાનો ક્રમ તો એસિટોફિનોનમાં સીઓ અને ફિનાઇલ છે પેરાટોલ્યુ એસિટાલ્ડિહાઇડમાં શું છે બેન્ઝાલ્ડિહાઇડ છે અને ફિનાઇલ સાથે સી એસ થ્રી જોડાયેલો હોય એકલું બેન્ઝાલ્ડિહાઇડ છે અને પેરાનાઇટ્રો બેન્ઝાલ્ડિહાઇડ છે તો પેરાનાઇટ્રો બેન્ઝાલ્ડિહાઇડ છે એમાં એનો ટુ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે એટલે એને કારણે શું થશે કે કાર્બન કાર્બન વધુ ધનભારિત થશે એટલે એની પ્રતિક્રિયાત્મકતા વધશે એટલે એની પ્રતિક્રિયાત્મકતા સૌથી વધારે પેરાનાઇટ્રો બેન્ઝાલ્ડિહાઇડ પછી બેન્ઝાલ્ડિહાઇડ। હવે પેરાટોલ્યુ એસિટાલ્ડિહાઇડમાં સી એસ થ્રી સમૂહ જોડાય છે ઇલેક્ટ્રોન દાતા છે જે કાર્બન કાર્બનનો ધનભાર ઘટાડે
બરાબર, એટલે એની પ્રતિક્રિયાત્મકતા બેન્ઝાલ્ડેહાઇડ કરતાં ઓછી, સૌથી ઓછી કિટોનની એટલે એસિટોફિનોનની. બસ સૌથી પહેલું એસિટોફિનોન આવશે બેન્ઝીન પર COCH3, એનાથી વધારે થશે પેરાટોલ્યુઆલ્ડિહાઇડ. આલ્ડિહાઇડ છે ને CHO, એના કરતાં વધારે આલ્ડિહાઇડની એટલે બેન્ઝાલ્ડિહાઇડની, અને એના કરતાં વધુ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાયેલો હોય એની એટલે CHONO2, આ રીતે થશે. ચલો નીચે દર્શાવેલી પ્રક્રિયા માટે નિપજોનું અનુમાન કરો. બરાબર, ચલો અહીંયા સાયક્લોપેન્ટેન નોન છે ની હાઇડ્રોક્સિલ એમિન સાથે એસિડ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા થાય એટલે આ રીતની નિપજ બને, ડબલ બોન્ડ NOH, સાયક્લોપેન્ટેન નોન એક્ઝાઇમ. ચલો સાયક્લોહેક્ઝોનની 2,4-ડાયફિનાઇલ ડાયનાઇટ્રોફિનાઇલ હાઇડ્રોજન, તેમાં પણ આ રીતે જ ડબલ બોન્ડ NH બેન્ઝીન NO2 આ રીતે. બરાબર, તો આનું નામ શું થઈ જશે, સાયક્લોહેક્ઝેનોન 2,4-ડાયનાઇટ્રોફિનાઇલ હાઇડ્રેઝોન. બરાબર, ખ્યાલ આવ્યો. ઓકે, આગળ આની સેમી કાર્બેઝોન સાથે પ્રક્રિયા થાય એટલે આ રીતે RCH ડબલ બોન્ડ CH CH ડબલ બોન્ડ N પછી CO NH NH2. બરાબર, એ સમજી લો સળંગ. તો આને શું કહી શકાય, સેમી કાર્બેઝોન. આ સેમી કાર્બાલ્ડિહાઇડ છે, બરાબર, એનાથી સેમી કાર્બેઝોન મળશે. શું મળશે, સેમી કાર્બેઝોન. સામાન્ય નામ આર લખ્યું નથી એટલે. છેલ્લે એસિટોફિનોન છે ની ઇથાઇલ એમાઇન સાથે પ્રક્રિયા કરો એટલે ઇમાઇન નિપજ મળે, તો આ રીતે થશે. ધ્યાન આપજો, CH3 ડબલ બોન્ડ N CH2 CH3, બરાબર, અને ઇમાઇન તરીકે ઓળખાય, આ રીતે નિપજો મળશે. ઓકે, આગળ તો કે નીચે દર્શાવેલા સંયોજનો છે એમના IUPAC નામ લખો. નીચે દર્શાવેલા સંયોજનો છે એમના IUPAC નામ લખો. તો એ IUPAC નામ તો હવે આવડી જવા જોઈએ, એને વારીઘડે મારે તમને શીખવાડ ના કરાય. બરાબર, ચલાનો 1, 2, 3 3-ફિનાઇલ પ્રોપેનોઇક એસિડ. બરાબર, લખતોને હવે સમજી લેવાનું. ચલો આવ્યું આનું કેવું હોય તો શું આવશે, 2-મિથાઇલ સાયક્લોપેન્ટેન કાર્બોક્સિલિક એસિડ. વલયમાં હોય તો અંદર ગણાતો નથી એટલે સાયક્લોપેન્ટેન કાર્બોક્સિલિક એસિડ. બરાબર, આનું પછી આનું આપણે જો શાખામાં દોરી દઈએ ત્યાં CH3 CH3 ડબલ બોન્ડ CH CHO, 1, 2, 3, 4 એટલે ત્રીજા પર મિથાઇલ 3-મિથાઇલ બ્યુટુઇન ઓઇક એસિડ. બરાબર, 3-મિથાઇલ બ્યુટુઇન ઓઇક એસિડ એટલે ઇનોઇક એસિડ લખો તો એ ચાલશે. ચલો હવે આનું લખો તો આ પહેલું 2, 4, 6 તો 2,4-6-ટ્રાઇનાઇટ્રોબેન્ઝોઇક એસિડ 2,4-6-ટ્રાઇનાઇટ્રોબેન્ઝોઇક એસિડ. બરાબર, ચલો નીચે દર્શાવેલા સંયોજનોને કેવી રીતે બેન્ઝોઇક એસિડમાં રૂપાંતર કરી શકાય છે. બરાબર, બેન્ઝોઇક એસિડમાં રૂપાંતર કરવાનું છે તો જોઈએ. ચાલો પહેલું છે ઇથાઇલ બેન્ઝીનમાંથી
ઇથાઇલ બેન્ઝીનને KMnO4 કેઓએચ સાથે KMnO4 કેઓએચ સાથે ઓક્સિડેશન કરી એટલે પહેલાં એનો પોટેશિયમ ક્ષાર મળે છે. શું મળે છે? પોટેશિયમ ક્ષાર મળે છે અને પછી એની મંદ H2SO4 સાથે પ્રક્રિયા કરીએ એટલે બેન્ઝોઇક એસિડ મળશે. રાઈટ, ચલો એસિટોફિનોનમાંથી તો એમાં પણ સેમ એ રીતે જ કે એસિટોફિનોનની એનું એ જ રીતે KMnO4 KOH વડે ઓક્સિડેશન કરીએ તો એનો પોટેશિયમ ક્ષાર મળી જાય. શું મળી જાય? પોટેશિયમ ક્ષાર. અને પછી એની મંદ H2SO4 સાથે પ્રક્રિયા કરતાં બેન્ઝોઇક એસિડ મળે છે. શું મળે છે? બેન્ઝોઇક એસિડ. બ્રોમોબેન્ઝીનમાંથી તો બ્રોમોબેન્ઝીન છે એની શું બ્રોમોબેન્ઝીન છે એની ગ્રિગ્નાટ ક્રિયા કરીએ MG ઇથર એટલે ફિનાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ મળશે. આ ગ્રિગ્નાટ પ્રક્રિયકને સૂકા બરફ CO2 સાથે પ્રક્રિયા કરીએ એટલે આ રીતે શું આવશે? સી ડબલ બોન્ડ OMGBR બરાબર. હવે એનું જળ વિભાજન કરીએ એટલે બેન્ઝોઇક એસિડ મળશે. શું મળશે? બેન્ઝોઇક એસિડ બરાબર. ચલો ફિનાઇલ સ્ટાયરીનમાંથી બેન્ઝોઇક એસિડ તો સેમ એમાં પણ એ રીતે જ ફિનાઇલ ઇથિન એટલે સ્ટાયરીન કહેવાય. આ સ્ટાયરીનની KMnO4 KOH વડે ઓક્સિડેશન કરી એટલે એનો પોટેશિયમ ક્ષાર મળશે. શું મળશે? પોટેશિયમ ક્ષાર બેન્ઝોઇક એસિડનું. અને પછી એનું જળ વિભાજન કરીએ જલીય એસિડ સાથે એટલે બેન્ઝોઇક એસિડ મળશે. શું મળશે? બેન્ઝોઇક એસિડ બરાબર. ઓકે, તો આ રીતે આપણે પ્રક્રિયાઓ કરી શકાય એટલે બેન્ઝોઇક એસિડ મળે છે. અને છેલ્લે 12.8 કે નીચે દર્શાવેલી જોડીઓમાં કયો એસિડ વધુ પ્રબળ એસિડ છે સમજાવો, તો એની પણ વાત કરી લઈએ. પહેલું છે અહીંયા એસિડિક એસિડ અને બીજું છે ફ્લોરો એસિડિક એસિડ. જો કાર્બોનિલ સમૂહની બાજુમાં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જોડાયેલો હોય તો એની એસિડિક પ્રબળતા વધારે હોય બરાબર. આ ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે ને એને કારણે CWH સમૂહ જે છે એની એસિડિક પ્રબળતા વધે એટલે એસિડિક. ચલો આ ફ્લોરો એસિડિક એસિડ અને બીજું ક્લોરો એસિડિક એસિડ. તો ફ્લોરિન કરતાં ક્લોરિન એ વધુ ઇલેક્ટ્રોન આકર્ષક છે એટલે આમાં કોની બરાબર બંને ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે એમાં ફ્લોરિનની વધારે છે ઇલેક્ટ્રોન આકર્ષણ વૃત્તિ ક્લોરિન કરતાં. એટલે કયો? તો કે વધારે પ્રબળ ફ્લોરો એસિડિક એસિડ થશે. ચલો CH2FO CH2 CH2 CWH. તો કે ફોર ફ્લોરો બ્યુટેનિક એસિડ અને બીજો CH3CHFO CH2 CWH. આ 3 ફ્લોરો અને 4 ફ્લોર જેટલો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ દૂર જાય એમ એની એસિડિક પ્રબળતા ઘટે, નજીક હોય એમ એસિડિક પ્રબળતા વધશે. એટલે આ 3 ફ્લોરવાળો વધારે એસિડિક કહેવાશે. ચલો આ CF3 CWH અને CH3 CWH. તો આની આપણે વાત કરીએ તેમાં CF3 એ ઇલેક્ટ્રોનનો આકર્ષક છે અને ઇલેક્ટ્રોન દાતા છે. તો ઇલેક્ટ્રોન આકર્ષક શું કરે? એની એસિડિક પ્રબળતાને વધારે એટલે આની એસિડિક પ્રબળતા એ ફોર મિથાઇલ બ્યુટેનોઇક એસિડ કરતાં બેન્ઝોઇક એસિડ કરતાં વધુ છે બરાબર. તો આ રીતે એની એસિડિક પ્રબળતાનો ક્રમ થયો બરાબર. તો આ રીતના આપણે લખાણ સંબંધિતના પ્રશ્નો પણ જોયા એટલે
एक थी बे वार वीडियो लेक्चर जोशो एटले समझ पड़ी जैसे आवड़ी जैसे बराबर जाते ट्राई करवानो रहेशे। ओके, जय स्वामीनारायण।